હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે અગેન રૂટીનના બ્લોગ લઈને જ હું આવી ગઈ છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અહીંયા છે મીશા. હાય. અલે બાપા, હવે મીશા શું કરશે આજ? આજે કારણ કે જિગ્નેશ ગયો છે એઝ યુઝ્યુઅલ, ગુરુવાર હોય એટલે એને ઓફિસ હોય તો ઓફિસે ગયો છે. અને આજે ફૂલ ડે મીશા મારી પાસે જ છે. જોઈએ મારો દિવસ કેવો રહે તે જોતા રહેજો આગળ વિડીયોમાં. જરૂરથી ને શેર કરતી જઈશ. મમ્મી આઈ થિંક આજે કંઈક ગાંઠિયાને એવું બનાવવાની છે, તો એની રેસીપી પણ હું આ જ વિડીયોમાં શેર કરીશ. ચલો હવે અમે પીએ ચા અને મીશાને આપું દૂધ. મીશુ, ગુડ મોર્નિંગ બેટા. તું શું કરે છે? અચ્છા, મીશા તો એમાં દૂધું પીવે છે ડકમાં. હે બેટા? મીશા, હા, મીશાની મોર્નિંગ થઈ ગઈ. ઓ સરસ મજાનો આજે તડકો પણ છે, સન્ની ડે છે. અહીંયા ને એકચ્યુઅલી ગ્રાસને એવું કટ કરવા આવે ને ત્યારે મીશાને અહીંયા ઊભા રહીને જોવું હોય, એટલે અમે આટલી વિન્ડો ઓપન રાખતા હોઈએ છીએ. વિન્ડો તો ના કહી શકીએ, પણ બ્લાઇન્ડ્સ અમે ઓપન રાખીએ છીએ કે જેથી એને આરામથી સરસ દેખાય અહીંયાથી ને. કટ કરવા આવે એટલે ઘરે વહી ગઈ. ઓકે, આને શું કહેવાય છે? જો અત્યારે ગ્રાસ કટ કરવા નથી આવ્યા, શું કરવા આવ્યા છે? જો ગ્રાસ કટ નો. જો શું કરતા હતા એ ભાઈ? અવાજ કેવો આવે મીશુ એનો? અત્યારે મીશા સરસ મજાનું બધું ઘરનું કામ કરી રહી છે. પહેલાં વધાર્યું ને હવે પાછું ક્લીન કરે છે, મમ્મીને હેલ્પ કરી રહી છે. અચ્છા, અહીંયા મૂકવાનું. હવે કયું બાકી રહી ગયું મીશુ? હા, ક્યાં મૂકવાનું એને? ઓકે ઓકે, ગુડ જોબ. યા ગુડ જોબ. પોતે પાછી બોલે છે. હવે શું બાકી રહી ગયું? કંઈક લેવા ગયા. શું છે મીશુ તારા હાથમાં? અચ્છા, નેલ પોલિશનું ઓલું. તો અહીંયા મીશા એક સરસ મજાની ગેમ રમી રહી છે. આવી રીતના બટનની ગેમ આવતી હોય છે કે એને છોકરાઓ કલર મેચ કરતા શીખે. એમાં જે સર્કલ આપ્યા છે ને એ સર્કલ પ્રમાણે ફિટ કરતા જાય તો એને પણ આઈડિયા આવતો જાય કે કેવી રીતના રમવાનું. ખૂબ જ સરસ આ ગેમ છે. જરૂરથી નહીં કીધું, જો તમારે જોતી હોય ને, પરચેસ કરવી હોય ને, તો હું જરૂરથી એને ફાઇન્ડ કરીશ કે ઇન્ડિયામાં અવેલેબલ છે કે નહીં. બાકી મીશાને તો ખૂબ જ આ રમવાની મજા આવે છે. હવે હું તમને દેખાડું. એમાં આવી રીતના ટ્રે આવતી હોય છે, એની અંદર આટલા બટન્સ આવતા હોય છે અને એની ઉપર આવી રીતના એક રેક આવતું હોય છે, ત્યાં મૂકી દેવાનું અને બાકી ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ પિક્ચર આવતા હોય. ધારો કે ટ્રી છે, ટ્રેન છે, એવી રીતના. અને એમાં જે કલર છે એ રીતના આપણે ફિટ કરતા જવાના. છોકરાઓને પણ ખૂબ જ મજા આવે અને કલર એ લોકો મેચ કરતા પણ શીખે. ખૂબ જ સારી ગેમ છે આ. અત્યારે મમ્મી પાપડી ગાંઠિયા બનાવે છે, તો ચલો એની રેસીપી પણ હું શેર કરતી જાઉં. શું કેટલું લીધું મમ્મી માપ તે તેલનું? હા, ઓકે. આપણે જાળાને જ બનાવવાના છે ને? આ જાડો યુઝ કરશું. એકચ્યુઅલી મેં આની પહેલાં બનાવેલો એક વિડીયો મેં શેર કર્યો હતો, તો મને ત્યારે ઘણા લોકોએ કીધું હતું કે રેસીપી પણ શેર કરજો. તો હું એકલી હોય ત્યારે શું રેસીપી મારાથી શૂટ ના થાય, તો આજે વિચાર મમ્મી બનાવે છે ને, તો ચલો હું શૂટ કરતી જાઉં રેસીપી.
2 વાટકી પાણી. ઓકે, 1 વાટકી તેલ લીધું, 2 વાટકી પાણી. સ્વાદ પ્રમાણે મીઠું. આની અંદર મમ્મી માપ પ્રોપર હોવું જોઈએ ને? હા, તેલ પાણીનું માપ પ્રોપર હોવું જોઈએ. ઓકે. અજમો. અત્યારે અજમો નાખે છે ને? આવી રીતના મસળીને નાખીએ તો એનો ટેસ્ટ સરસ આવે. આપણે મમ્મી સોડા વગર ના કરીએ છીએ ને? એકે સોડા નહીં વાપરે ને? ગાંઠિયાના સોડા કે? ઓકે. સોડા વગરની. થોડી હિંગ. અને હવે આમાં ચણાનો લોટ ચાળીને જેટલો સમાય એટલો નાખવાનો. ઓકે, બરાબર છે. પછી આવી રીતના બીટ કરતું જવાનું, રાઈટ? એટલે બેટર બધું વ્હાઈટ થઈ જાય. હા, ત્યાં સુધી બીટ કરવાનું. ઓકે. સરસ મજાનું આ જોઈ શકો છો કે ફીણ થાય ને એવું બેટર રેડી થઈ ગયું. ત્યાં સુધી આપણે એને ફીણવાનું. તમે બ્લેન્ડર પણ યુઝ કરી શકો. હવે જેટલો સમય એટલો લોટ આપણે ચાળતા જશું અને નાખતા જશું. તો મમ્મી આ લોટને તૈયાર કરી લીધો છે. આઈ થિંક મમ્મી આપણે આ નાની જે વાટકી છે, આપણે જે તેલ અને પાણીનું જે માપ લીધું હતું, એ આપણે 6 થી 6.5 જેવી ગઈ ને અપ્રોક્સ? ઓકે. એટલે લોટ આવો તૈયાર થાય છે. કોઈને જો ધારો કે કઠણ જોતો હોય તો ઢીલો કરવો પડે પાછળથી. પછી પાછળથી ને ઢીલો કરતો જવો પડે જ્યારે આપણે જાડામાં ગાંઠિયા પાડીએ ને ત્યારે. તો અત્યારે આવી રીતના લોટ તૈયાર થઈ ગયો છે. અને હવે હું તમને દેખાડીશ મમ્મી જ્યારે હમણાં ગાંઠિયા પાડે ને ત્યારે. અત્યારે મમ્મીએ શું કર્યું છે, આ રીતના લોયાને ને ત્યાં થાળી ઉપર લઈ લીધું છે. આમાંનો જેટલો બની શકે ને એટલો પાછળની હથેળીનો યુઝ કરતો જવાનો અને આગળની તરફ જતું જવાનું, એટલે સરસ મજાના ગાંઠિયા પડતા જશે. હવે ને આપણે સરસ રીતના ફ્રાય કરી નાખશું. બંને બાજુ થોડોક જાડો મારવાનો. તો જોઈ શકો છો કેવા સરસ મજાના વ્હાઈટ ગાંઠિયા બન્યા છે. લોટ એકદમ સરસ લસણ હતો. હા, જેટલો લોટને કસણીએ એટલો સારો ને? સરસ થાય સફેદ ગાંઠિયા. એનામાં ઉપર હિંગ છાંટવી તો છે. ઓકે, એક ડબ્બામાં ભરી લઉં. જોઈ શકો છો એકદમ સરસ વ્હાઈટ બન્યા છે. અને આની ઉપર મેં થોડીક હિંગ પણ નાખી દીધી. હવે મમ્મી સેકન્ડ રાઉન્ડ કરે છે. થાળી ઉપર લોયું મૂક્યું, લોયા ઉપર જાડો ને હવે ત્યાં પાડશે. અને ત્યાં સુધી આપણે ગેસને એકદમ સ્લો કરી લેવાનો. અને પાણી લેતી જાય છે ને મમ્મી? ઓકે. ઓકે. છેલ્લે આપણે થપથપાઈ દે એટલે નીચે બધો પડી જાય ગાંઠિયા. પછી આપણે ગેસને આપણે ફૂલ કરી દઈએ છીએ, રાઈટ? મેં અહીંયા પૂરણપૂરી બનાવી છે અને મીશા અને મમ્મી અત્યારે બે જમી રહ્યા છે ગરમ ગરમ, હે ને? નો.
તો આવા 2 ડબ્બા ભરાઈને ગાંઠિયા સરસ મજાના બની ગયા. તમને લોકોને ગાંઠિયાની રેસીપી કેવી લાગી જરૂરથીને મને કહેજો અને જરૂરથીને ટ્રાય કરજો. તમને કોઈ પણ ક્વેરી હોય તો જરૂરથીને મને કમેન્ટ કરજો. હું તમને ત્યાં હંમેશા કમેન્ટના જવાબ પણ દેતી હોઉં છું. તો હવે છે મીશાનો અત્યારે નેપ ટાઈમ અને હવે એ સૂઈ જશે તો થોડીક વાર હું પણ આવી ગઈ એની હારે એને સુવડાવવા માટે. તો બસ હવે જિગ્નેશ પણ આવી ગયો અને બંને અત્યારે હવે મસ્તી કરી રહ્યા છે. કારણ કે મીશાએ આજે સવારથી ને જિગ્નેશને જોયો નહોતો તો બસ હવે થોડીક વાર એની યારે રમશે એટલે હવે મારો ફ્રી ટાઈમ. બાય બાય. હેલો, તો અત્યારે સાંજના 6:20 થઈ ગઈ છે અને થેપલાનો લોટ મેં બાંધવા માટે મૂકી દીધો છે. ઓલરેડી બંધાઈ પણ ગયો અને બસ હવે હું બનાવીશ થેપલા અને આજે સેવ ટમેટાનું શાક છે અને થેપલાનું મેનુ છે. તો તમારા લોકોના ઘરે આજે શું ડિનરમાં બન્યું હતું જરૂરથી મને કમેન્ટ કરજો. કારણ કે આજે ગાંઠીને એવું પણ બનાવ્યું હતું તો વિચારી ચલો આજે સેવ ટમેટાનું શાક કરી નાખીએ અને સિમ્પલ થેપલા કરી નાખીએ. ઝડપથીને બની જાય. અને મને આનું કીધું હતું કે તમે લોટ ખાસ કેમ બાંધો છો એ મેં શેર કર્યું હતું આની પહેલાંના એક વિડીયોમાં, તો તે તમને લોકોને ખૂબ જ ગમ્યું હતું. સો યા થેન્ક યુ સો મચ. અને ઘણાએ મને કીધું છે કે તમે અલગથી એનો વિડીયો પણ બનાવજો, તો હું ટ્રાય કરીશ શરૂથીને હું બનાવતી રહીશ. સો યા ચલો હવે હું બનાવું થેપલા અને મીશા ગઈ છે અત્યારે નાહવા માટે. જિગ્નેશ આવી ગયો ઓફિસેથી તો એ એને લઈને અત્યારે ગયો છે નવડાવવા માટે અને મેં વિચાર્યું ચલો હું રસોઈ ચાલુ કરી દઉં. મમ્મી ઓલરેડી ગઈ છે વોકિંગમાં. તો ચલો હું હમણાં તમને મળું થોડીક વાર રહીને. અને સાંજે મારે થોડીક એવી વસ્તુ લેવાની હતી તો મેં પટેલ ગયા હતા કારણ કે થોડીક વસ્તુ ખાલી થઈ ગઈ હતી. તો મેંગો લઈ આવ્યા. ઝડપથી તમને દેખાડી દઉં હું શું શું લઈને આવી છું તે. સાકર છે, આમળા છે, ગાજર છે, પછી આપણે લીમડો છે, બાજરીનો લોટ છે. તો થોડું ઘણું બસ એટલું જ લેવું હતું, બહુ લેવાનું નહોતું. ખાસ તો મેઇન તો અમે કેરી માટે ગયા હતા તો એનું બિલ આટલું થયું છે તમે જોઈ શકો છો. $40 છે. તો ઇન્ડિયાના લગભગ 3,000 રૂપિયા જેવું થાય. કેરેટ. હા હા. પછી બીજું એ શું છે? દાળ. હા દાળ છે. યા પછી એને શું કહેવાય? સાબુદાણા. હા પછી બીજું વાવ સાકર. પછી આમળા. હા ઈ આમળા છે કે પછી ઈ શું છે? શું છે? શું છે ઈ? ટોમેટો. વેરી ગુડ. ધીમે ધીમે બેટા. ઈ કઈ બોલ નથી. હાલો મમ્મા હમણાં લઈ લેશે. પછી બીજું શું છે? શું બાકી રહી ગયું? હા કરી પત્તા. મીઠો લીમડો. હા વેરી ગુડ. પછી ઓલું બાજરીનો લોટ. શું છે? બાજરીનો લોટ. વેરી ગુડ. અને આ શું છે? આ મેનો. ઈ બેટા આવી ગયું ને ઈ દાળ. મગની ફોતરા વાળી દાળ. બોલો મગની ફોતરા વાળી દાળ. તમને લોકોને મારો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી ને કહેજો. ખાસ કરીને મમ્મીની રેસીપી તમને કેવી લાગ્યા છે. એને સરસ મજાના ગાંઠિયા બનાવ્યા. મારે તો આજે ફાસ્ટ હતો તો મેં તો ટેસ્ટ નથી કર્યા. તો પણ મીશાનું ટેસ્ટિંગ સક્સેસ હોઈ ગયું છે અને જિગ્નેશનું પણ. તો એ લોકોએ બંને ટેસ્ટ કરી લીધા અને એ લોકોને બંનેને ખૂબ જ ભાવ્યા. તો જરૂરથી નહીં કહેજો તમને કોઈ પણ ડાઉટ હોય, હજી પ્યોર તમારે મેઝરમેન્ટ જોતું હોય તો જરૂરથી ને તમે કમેન્ટ કરજો તો શેર કરી દઈશ હું તમને. અને લાસ્ટમાં તમને મીશાએ ગ્રોસરી હોલ શેર કર્યો કેવો લાગે જરૂરથી ને કહેજો. કારણ કે એ આજકાલને બધું ઘણું બધું બોલતા શીખી ગઈ છે તો બધું જ બોલતી હોય છે તે. આપણે જે પણ બોલીએ ને એની પાછળ પાછળ એ બધું જ બોલ્યા રાખે. તો યા સરસ મજાનો ફેસ છે આ. અને જરૂરથી નહીં કહેજો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો. ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.